નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પાગડા સંદીપ સર અનિલ જ્ઞાન મંદિર તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમારી સમક્ષ પ્રસ્તુત છું ધોરણ 9માં ગણિત વિષયનું 13મું ચેપ્ટર પૃષ્ઠફળ અને ઘનફળ, જેમનો હવે પછીનો 9મો ભાગ લઈને. મિત્રો, અગાઉના ભાગમાં આપણે પૃષ્ઠફળ અને ઘનફળ 6 પ્રકારના ઘન પદાર્થો, લંબઘન, સમઘન, નળાકાર, શંકુ, ગોલક અને અર્ધગોલકના પૃષ્ઠફળ અને ઘનફળ વિશેના સૂત્રોની ચર્ચા કરી, એમના વચ્ચેનો તફાવતની પણ આપણે ચર્ચા કરી, બંને વચ્ચે ભેદ શું છે. પૃષ્ઠફળના તમામ પ્રકારના દાખલાઓમાં, ઉદાહરણો અને સ્વાધ્યાયના તમામ પ્રકારના દાખલાઓમાં આ 6-6 ઘન પદાર્થોના પૃષ્ઠફળનો પણ આપણે અભ્યાસ કર્યો છે. મોટાભાગના પૃષ્ઠફળનો અહીંયા આપણે આ પૂરા થઈ ગયા બધા જ પ્રકારના. હવે ઘનફળની વાત કરીએ તો 6-6 પ્રકારના ઘનફળના સૂત્રોની ચર્ચા તો આપણે કરેલી જ છે. ફરીથી એકવાર પુનરાવર્તન કરી અને ઉદાહરણોના અમુક દાખલા ગણી સ્વાધ્યાયના પણ અમુક લંબઘન સમઘન એ પ્રકારે આગળ વધતા જાય, 13.5, 13.6 એ રીતે સ્વાધ્યાયના દાખલામાં પણ આપણે એ રીતે આગળ વધીએ. મિત્રો, તો શરૂ કરીએ લંબઘનનું ઘનફળ. લંબઘનનું સૂત્ર જોયું આપણે, લંબઘનના ઘનફળનું સૂત્ર, અને તમે અગાઉના ધોરણથી પણ ભણતા જ આવ્યા છો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એલ ગુણ્યા બી ગુણ્યા ઊંચાઈ. લંબાઈ એટલે લેન્થ, પહોળાઈ એટલે બ્રેથ, ઊંચાઈ એટલે હાઈટ. એલ ગુણ્યા બી ગુણ્યા એચ, ટૂંકમાં એલ બી એચ લંબઘનનું ઘનફળ છે. લંબઘન વિશે આપણે જાણીએ તો છીએ જ કે આમ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણ પરિમાણ હોય એટલે એને ત્રિપરિમાણીય રચના લંબઘન કહેવાય છે, બરાબર. એટલે એ રીતે પણ આપણે કહી શકાય કે એના પાયાનું ક્ષેત્રફળ એને ગુણ્યા એની ઊંચાઈ, નીચેનું ક્ષેત્રફળ આપણે લઈ લઈએ એ ક્ષેત્રફળ જે હોય એને તમને ઊંચાઈ મેળવતા જાય છે. મેં નળાકારના ઘનફળની ચર્ચા કરી હતી, હજી એકવાર બીજી ચર્ચા નેક્સ્ટ વખત આવશે જ અલગથી રિપીટ માટે, આપણે જેમ કર્યું એ જ રીતે. પણ એ વખતે પણ મેં તમને કીધું હતું કે ઓલું જે ટ્યુબ કે ટાયર છે એ નળાકારને આપણે પાથરતા જઈએ છીએ, નળાકાર બનતો જાય, ટાયરને આમ મૂકતા જઈએ, પાથરતા જઈએ એટલે નળાકાર બનતો જાય છે. એ 2πr હતું પૃષ્ઠફળ હતું અને એમાં ઊંચાઈ મળી એટલે એને નળાકારનું વક્ર પૃષ્ઠફળ મળી ગયું. પણ મિત્રો, આપણે એમ માનીએ એના પાયાનું ક્ષેત્રફળ, પાયો વર્તુળ આકાર છે, પાયર સ્ક્વેર હોય. હવે એ જે આખું જગ્યા રોકેલી હતી એવી જગ્યા રોકતા રોકતા એને ઊંચાઈ મળતી જાય તો સંપૂર્ણ જગ્યા એને અવકાશમાં રોકેલી હોય એવું મળી જાય, પાયર સ્ક્વેર. ટૂંકમાં એક સિક્કાનું ઉદાહરણ તમને આપ્યું હતું કે ભાઈ એક સિક્કો હોય સેમ એના જેવો જ બીજો સિક્કો, નળાકાર બનતો જાય, એની અંદરનો ભાગ પણ પેક થતો જાય કારણ કે સિક્કો પેક છે, બરાબર. એમાં આપણે મૂકતો જઈએ આમ થપ્પી કરતા જઈએ તો જે નળાકાર બને છે એની જે ઊંચાઈ જે છે એચ, બરાબર, ઈ અને પાયર સ્ક્વેર એટલે એ વર્તુળનું ક્ષેત્રફળ, સિક્કાનું ક્ષેત્રફળ તો છે, ઉપરાંત એને ઊંચાઈ મળતી ગઈ છે એટલે પાયર સ્ક્વેર ગુણ્યા એચ એટલે કે પાયાનું ક્ષેત્રફળ એચ, આ રીતે આપણે મેળવેલ હતું. અહીંયા પણ પાયાનું ક્ષેત્રફળ જોઈએ તો એનો પાયો લંબચોરસ છે અને લંબચોરસનું ક્ષેત્રફળ મિત્રો આપણને ખબર છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને એનો મતલબ એને ગુણ્યા ઊંચાઈ કરી નાખી એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, આ લંબઘનનું ઘનફળનું સૂત્ર થઈ જાય મિત્રો, એલ ગુણ્યા બી ગુણ્યા એચ, એલ બી એચ, બરાબર આ રીતે. અને સમઘનની વાત કરીએ તો સમઘનનું ઘનફળ એનો ઘન, એ ઘન એ એટલે શું, તો કે એની જે ધાર છે એની લંબાઈ, ત્રણ વખત ધારની લંબાઈ ગુણ્યા ધારની લંબાઈ એને ગુણ્યા ધારની લંબાઈ. અહીંયા ચોરસ એનો પાયો છે, લંબાઈનો વર્ગ લંબાઈ ગુણ્યા લંબાઈ એને ગુણ્યા પાછી ઊંચાઈ કરશો તો એ પણ એને લંબાઈ જેટલી જ છે, સરખી છે કારણ કે બધી જ બાજુ સરખી છે. એટલે ઘણી વખત ત્યાં એલ પણ કહેતા હોય છે, એ પણ કહેતા હોય છે, જે તમે ધારો હોય એલનો ઘન અથવા એનો ઘન, એ એટલે શું, ધારની લંબાઈ અથવા એ સમઘનની બાજુની લંબાઈ, એની જે ધાર હોય એની લંબાઈ અથવા તો એ બાજુની લંબાઈ કહી શકો કારણ કે એ બાજુ તો બધી સરખી જ છે. એટલે એ ઘન, જ્યાં એ એટલે બાજુની લંબાઈ અથવા ધારની લંબાઈ. ઓકે, દાખલા તરીકે જો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે એની મિત્રો આપણે ચર્ચા કરી લઈએ. સમઘનની બાજુની લંબાઈ જો અહીંયા તમને 12
સેમી હોય, 12 સેમી આપેલું હોય, તો 12 નો ઘન 12 × 12 × 12, 12 નો ઘન 1728 સેન્ટીમીટર ઘન, આ રીતે તમને એ સમઘનનું ઘન પણ મળી જાય. બરાબર, તો એનો એવો એક દાખલો આપેલ છે, અહીંયા ઉદાહરણ સ્વરૂપે આપેલ છે જેની આપણે અહીંયા ચર્ચા કરીએ. જુઓ, એક ખુલ્લા મેદાનની એક બાજુથી બીજી બાજુથી 10 મીટર લંબાઈનો લંબાઈની એક દિવાલ બનાવી છે, 10 મીટર લંબાઈની, અને જાડાઈ 4 મીટર અને 24, જાડાઈ 24, ઊંચાઈ 4 મીટર અને જાડાઈ 24 સેમી. હવે 10 મીટર લંબાઈ છે તો આપણે એને એલ, 10 મીટર એને 1 મીટર એટલે 100 સેમી, તો 1000 સેન્ટીમીટર શું થઈ ગયું એની લંબાઈ થઈ ગઈ, કે જાડાઈ તો 24 સેમી છે અને ઊંચાઈ 4 મીટર એટલે એ કેટલા સેમી થઈ ગયું, 1 મીટર એટલે 100 સેમી, તો 4 મીટર એટલે 400 સેમી થઈ જશે. તો આ રીતે આપણે એને સેન્ટીમીટરમાં ફેરવ્યું, કારણ કે એક યુનિટ જળવાય એટલા માટે, એક એકમમાં એક સૂત્રતા જળવાય, અને એ જ રાખવું પડે, એકમ સરખો જ રાખવો પડે. એક મીટર અને એક સેન્ટીમીટરમાં એવું હોય તો ન ચાલે, એટલે આપણે અહીંયા આ મીટરને સેન્ટીમીટરમાં ફેરવી દીધા. એવું શા માટે, તો આપણે આગળ વાંચીએ, રકમને જુઓ ત્યારે ખ્યાલ આવી જશે. જુઓ કે હવે જો આ દિવાલ બનાવવા 24 સેમી × 12 સેમી × 8 સેમી માપની ઈંટો વાપરવાની હોય તો આવી કેટલી ઈંટોની જરૂર પડશે? જો દિવાલ બનાવી છે, દિવાલમાં જે ઈંટ વપરાય છે, ઈંટોનું ઘનફળ પણ આપને ખબર છે, એમ કહી તો ચાલે, એનું માપ આપી દીધું છે 24 આમ 12, ને આમ ઈંટ છે એક લંબઘન પ્રકારની કહેવાય કે નહીં, તમે વિચારી શકો ને મિત્રો, કે એમાં લંબાઈ હોય છે ઈંટને, જો લંબાઈ હોય, પહોળાઈ હોય અને ઊંચાઈ પણ હોય છે, તો ઈંટ છે એક લંબઘન પ્રકારની કહેવાય, અને લંબઘનનું ઘનફળ એટલે ત્રણેયનો ગુણાકાર, લંબાઈ પહોળાઈ ઊંચાઈ LBH, તો 24 × 12 × 8 બધાનો ગુણાકાર કરીએ તો એક ઈંટનું ઘનફળ મળે. અને હવે મિત્રો આપણે એટલું વિચારવાનું છે, સૌથી પહેલાં તો એક દિવાલ બનાવી છે એનું ઘનફળ કેટલું છે, અને પછી એવી કેટલી ઈંટોની જરૂર પડે એ પછીની વાત છે. બરાબર છે મિત્રો, તો અહીંયા ઘનફળ પ્રત્યેક ઈંટ તો લંબઘન છે, પણ ઈંટનું ઘનફળ પણ આપણે 24 × 12 × ગુણાકાર અત્યારે કરવાની જરૂર નથી, એનું કારણ હમણાં હું તમને જો સમજાવું છું. દિવાલની ઊંચાઈ 4 મીટર છે, આ રીતે આપણે લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ બરાબર 1000, 24 અને 400 મેળવી દીધેલા છે, તો જરૂર ઈંટોની સંખ્યા દિવાલનું ઘનફળ છે, તમે એક ઈંટનું ઘનફળ, એનું કારણ શા માટે, એવું શા માટે, કારણ કે ટોટલ આખી દિવાલ જેટલી જગ્યા રોકે અને એક ઈંટ જેટલી જગ્યા રોકે એનો ભાગાકાર કરી નાખીએ તો આપણે એટલી ઈંટોની જરૂર પડશે એવું આપણે કહી શકીએ. દાખલા તરીકે તમને સાવ સિમ્પલ એક ઉદાહરણ આપીને સમજાવું મિત્રો, કે માની લો કે એક દિવાલ છે, એ દિવાલનું ઘનફળ છે એ 400 મીટર ઘન છે, સાવ સિમ્પલ ભાષામાં સમજાવું છું, 400 મીટર ઘન છે. એક ઈંટ જે છે એ 1 મીટર ઘન જગ્યા રોકતી હોય તો એવી 400 ઈંટ જોઈએ, એવી તમને ખબર હોય છે, 1, 2, 3 એમ 400 ઈંટ જોઈએ ત્યારે 400 મીટર ઘન જગ્યા પૂરી થઈ જાય. હવે બીજી સિમ્પલ બાબત એમાં ને એમાં હવે તમને સમજાવું મિત્રો, કે ભાઈ 400 મીટર ઘન એ દિવાલનું ઘનફળ છે 400 મીટર ઘન, અને એક ઈંટ છે એ 2 મીટર ઘન જગ્યા રોકે તો 2 × 2 એવી 200 ઈંટ જોઈ કે નહીં, તો 200 × 2 એટલે 400 મીટર ઘન જગ્યા રોકાઈ જાય. હકીકતમાં 2 મીટર ઘન ઈંટનું ઘનફળ છે, દિવાલનું ઘનફળ 400 છે. હકીકતમાં આમાં કઈ પ્રક્રિયા કરી કહેવાય આપણે? ભાગાકારની પ્રક્રિયા. 400 દિવાલનું ઘનફળ છે, 2 મીટર ઘન છે એ ઈંટનું ઘનફળ છે, બંનેનો ભાગાકાર કર્યો એટલે 200 જે મળ્યા આપણને, એટલી ઈંટની જરૂર પડે, 200 × 2 એટલે 400 મીટર ઘન થઈ જાય. સાવ સિમ્પલ સમજાઈ ગઈ છે, એક ઈંટનું ઘનફળ જો 4 મીટર ઘન હોય તો એવી 100 ઈંટ જોઈએ ત્યારે 400 મીટર ઘન દિવાલ બની શકે, ચોખ્ખી વાત છે. તો તમે 400 ભાંગ્યા 4 કર્યા મિત્રો, એટલે તમને 100 જે મળ્યું એ ઈંટની સંખ્યા મળી, કહેવાય એટલી ઈંટ જોઈએ. તો અહીંયા આપણે દિવાલનું ઘનફળ ભાંગ્યા એક ઈંટનું ઘનફળ કરી નાખીએ એટલે આપણને જરૂરી ઈંટની સંખ્યા મળી જાય. જો મિત્રો અહીંયા જરૂરી ઈંટોની સંખ્યા, દિવાલનું ફળ ભાંગ્યા એક ઈંટનું ઘનફળ, 1000 × 24 × 400 શા માટે? લંબાઈ જાડાઈ અને ઊંચાઈ આ જે છે એ દિવાલની વાત છે, અને 24, 12 અને ઊંચાઈ 8 જે આપેલી છે એ એક ઈંટના ઘનફળની વાત છે, એટલે બંનેનો ભાગાકાર કર્યો, છેદ ઉડાડી દેવાનો છે અહીંયા, 8, 3, 24. જો મિત્રો ઝૂમ કરીને બતાવું છું તમને,
બાર આ ચોવીસ ચોવીસ ઉડી જ જાય છે સીધા, બરાબર છે. અહીંયા સો ગુણ્યા ચાર એટલે 400, બરાબર. બે હજી પાછા 8 5 40 50 ડાયરેક્ટ પણ આપણે લખી શકાય. 50 ભાંગ્યા 12 ઈ કરવા માટે અહીંયા 25 2 50 6 2 12 આ રીતે, હજી 3 2 6 અને 500 ગુણ્યા 2 એટલે 1000, 25 5 125 12 500 ભાંગ્યા 3 કરવાના થાય. જો 3 4 12 એટલે ઓટોમેટિક આપણને ખ્યાલ આવી જાય મિત્રો, 3 4 12 એટલે 4000 અને 500 ભાંગ્યા 3 એટલે 166, એટલે એનો મતલબ જો અહીંયા જે આવેલ છે આપણી પાસે 4166.6. હવે એનો મતલબ 0.6 છે એટલે હવે કાંઈ ઈંટની સંખ્યાને કાંઈ આપણે અડધી ઈંટ તો ન આવે, આપણે શું કરીએ આખામાં જ ગણાઈ જાય ને. 4166 અને 0.6 એટલે એટલે આપણે શું કહેવાનું, 4167 આટલી ઈંટોની જરૂર પડશે જો આ તમારે આટલું આટલી દિવાલ બનાવવી હોય તો, આટલી લંબાઈની અને આટલી ઈંટ હોય તો આટલી ઈંટોની જરૂર પડશે. જો આ મેં મિત્ર તમને કીધું હતું કે આ એક પ્રેક્ટિકલી વસ્તુ છે, તમને રોજબરોજના જીવનમાં આમાં જાણવા એટલું મળે એવું છે, તો આને તમે ઉપયોગ કરો. સૂત્રો યાદ રાખો, સૂત્રનો ઉપયોગ કેવી રીતે કરવો, કે ભાઈ ઘનફળનો ક્યારે ઉપયોગ કરવો, પુષ્પફળનો ક્યારે ઉપયોગ કરવો, બરાબર, આ બધી બાબત, બરાબર. હવે વાત કરીએ, એક બાળક ઘન આકારના બ્લોક, બીજું ઉદાહરણ જોઈએ, ઉદાહરણ બહાર જુઓ. આકૃતિમાં દર્શાવ્યા મુજબનું માળખું ઘન આકારના બ્લોકથી બનાવેલ છે. જો દરેક બ્લોકની બાજુ લંબાઈ 3 સેમી હોય તો બાળકે બનાવેલા માળખાનું ઘન, આવા બ્લોકથી રમે છે નાના છોકરા પાસે જો આવી રીતના હોય, બરાબર. તો હવે એને જે બનાવેલું છે આમ પગથિયા જેવું બનાવ્યું છે સ્ટેપ બાય સ્ટેપ, હવે આપણે એની યારે બીજો મતલબ નથી, આપણે તો એનું ટોટલ ઘનફળ ગોતવું છે. તો એ કેમ મળે? તો કે દરેક બ્લોક તો સરખા જ છે, એક બ્લોક છે એ સમઘન આકાર, દરેક બ્લોક સમઘન આકારનો છે, અને એક બ્લોક જે છે એનું આપણને એક બાજુની લંબાઈ આપી છે કે ભાઈ દરેક બ્લોકની બાજુની લંબાઈ 3 સેમી, બસ એક આપણે લંબાઈ આપી. સમઘનું એટલે બીજું શું જોઈએ આપણે મિત્રો? લંબાઈ મળી ગઈ, લંબાઈનો ઘન કરી નાખો, એ ઘન લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 3નો ઘન એટલે 27 સેન્ટીમીટર થઈ જાય. 27 સેન્ટીમીટર ઘન, એક ઘનનું ઘનફળ થઈ, એક એવા બ્લોકનું ઘનફળ. એમાં જે ઘન છે ટોટલ એ એક આપણે ગણવા પડે. જોવા મિત્રો, હું તમને ઝૂમ કરીને બતાવું છું, જોઈ લેજો તમે કે પેલા એક, પછી બે, પછી 3, પછી 4 ને પછી 5. આ રીતે સૌથી ઉપર એક છે, નીચે બે, નીચે 3, એમ 4, એમ અલગતા ગયા છે, એટલે આપણે પગથિયા બનતા ગયા. એ બાળક આનાથી રમે છે મિત્રો. તો ટોટલ આપણે ગણીએ તો 5 ને 4 9 10 11 12 13 14 ને 15, ટોટલ 15 બ્લોક છે બસ એ ગણવાના. ઘન કેટલા ઘન છે? તો કે 15. તો માળખામાં ઘનની સંખ્યા કેટલી છે મિત્રો? 15. અને એક માળખાનું એટલે કે એક ઘનનું, એક બ્લોકનું ઘનફળ આપણે જોયું, 3નો ઘન કર્યો તો 3 સેમી છે, 3 ગુણ્યા 3 એટલે 27 થયા. એનો મતલબ આવા 15 માળખા હોય તો 27 જે મળ્યું શું કરવું પડે? 27 ગુણ્યા 15 કરવા પડે. જો આ એક કોમન બાબત છે, હમણાં આપણે ભાગાકાર કરવો પડ્યો તો ઘણી વખત બાદ બાકી કરવી પડે, કોનું પૃષ્ઠફળ વધારે પૂછ્યું હોય તો, ઘણી વખત ગુણાકાર કરવો પડે કે આવા આટલા બ્લોક, અહીંયા આપણને જો આવા 15 બ્લોકનું ઘનફળ કીધું છે, એક બ્લોકનું ઘનફળ 27 છે, તો આવા 15 બ્લોક 15 માળખા છે, તમારે શું કરવું પડે? 27 ગુણ્યા 15 કરવા પડે. 27 ગુણ્યા 15 કરો, 27 ગુણ્યા 15, જે રીતે પણ 9 3 27 ને 5 3 15 ને જે રીતે તમને યોગ્ય લાગે એમાં કાંઈ નથી, બરાબર છે. 27 ગુણ્યા 15 કરો તો 9 5 45 ગુણ્યા 9 કરો કે જે રીતે, બરાબર. 15 9 135 ગુણ્યા 9 કરો કે જેમ તમને યોગ્ય લાગે, 5 3 15 30 45 ગુણ્યા 9 કરો જે રીતે યોગ્ય લાગે, બરાબર. અથવા 5 3 15 15 ને 15 9 135 ગુણ્યા 3 જે રીતે પણ, બરાબર છે. 405 થશે સેન્ટીમીટર ઘન. બસ આ થઈ ગયું આમાં દર્શાવેલ માળખાનું ઘનફળ. આ જે પ્રકારનું બાળક
એક બ્લોકનું આધારિત જે માળખું બનાવ્યું છે, બરાબર છે, એનું ટોટલ ઘનફળ આપણને મળી ગયું. કહેવાય મિત્રો, હજી એક થોડીક ચર્ચા કરી લઈએ કે 13.5 નો હજી સ્વાધ્યાયનો એક દાખલો ગણીએ અને હજી બીજા સ્વાધ્યાયના દાખલાઓની પ્રેક્ટિસ પણ આપણે કરશું નેક્સ્ટ લેક્ચરમાં. અત્યારે એક ઝડપથી સમજાવ્યું હતું, સાવ સિમ્પલ છે એટલા માટે. જો મિત્રો, સ્વાધ્યાય 13.5 પહેલો દાખલો, કે દિવાસળીની એક પેટીનું માપ 4 સેમી, 2.5 સેમી ને 1.5 સેમી છે. 4, 2.5 અને 1.5 સેન્ટીમીટર દિવાસળીની એક પેટી, આ બાકસ ટૂંકમાં સેન્ટીમીટરમાં હોય, 4 સેન્ટીમીટર, 2.5 અને 1.5 એવી રીતના એક નાનકડી પેટી, એટલે બાકસ જે આપણે જે ખ્યાલ જ છે આપણને, એ લંબઘન આકારની હોય છે, બરાબર. આવી 12 પેટી સમાય એવી પેટીનું ઘનફળ, એવી મોટી પેટી છે જેમાં આવી 12 પેટી સમાય જાય છે. મતલબ આપણને ખબર છે કે ડઝન એક આપણે એવું લાવીએ ત્યાં, ઘણી વખત બાકસનું આખું બંડલ જેને કહી, બાકસનું આખું મોટું બંડલ છે, એમાં 12-12 સમાય જતી હોય પેટી, બરાબર. તો આપણે અહીંયા ટોટલ એવી મોટી પેટી સમય એની 12 પેટીનું ઘનફળ શોધીએ, પહેલાં આપણે શું કરવું પડે તો ગોતી લઈએ, એને ગુણ્યા કેટલા કરવા પડે, 12, કારણ કે આપણે એવું કીધું છે 12 પેટી સમય. તો આ દિવાસળીનું ઘનફળ મેળવવું એકદમ સહેલું, કારણ કે દિવાસળી છે એ લંબઘન છે. જો મિત્રો, લંબઘન પ્રકારની છે, લંબઘન પ્રકારની કહેવાય દિવાસળીની પેટીનો, બરાબર છે. એટલે એને લંબાઈ ઊંચાઈ હોય જ, ઓમય તમને અહીંયા માપ આપેલા છે કે ભાઈ 4 સેમી ગુણ્યા 2.5, એનો મતલબ જ તમારે એટલો સમજવાનો છે કે એ લંબાઈ પહોળાઈ અને ઊંચાઈની જ વાત કરે છે, એનો મતલબ કે આ લંબઘન આકારની વાત છે. તો દિવાસળી પર લંબઘન છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ઊંચાઈ એલ ગુણ્યા બી ગુણ્યા એચ કરીએ તો 4 ગુણ્યા 2.5 એટલે કે 2.5 ગુણ્યા 1.5, 2.5 ગુણ્યા 4 એટલે 10 થઈ જાય. જુઓ મિત્રો, 2.5 ગુણ્યા 4 એટલે 10, 10 ગુણ્યા 1.5 એટલે 10 ઉડી જાય, એટલે આપણને મળશે સીધા 15 સેન્ટીમીટર ઘન, 15 મળ્યું આપણે એક બાકસનું, એક દિવાસળીની પેટીનું ઘનફળ મળ્યું. આવી 12 પેટીની વાત કરી છે કે ભાઈ 12, એક આખું એક ડઝન 12 સમાય, બરાબર, પેટી દિવાસળીને આવી બાકસ સમાય એવું એક મોટું બંડલ, એનું ઘનફળ કેટલું થઈ જાય. તો 1 નું 15 હોય તો 12 નું કેટલું, તો કે 15 ગુણ્યા 12, ગુણાકાર કરવાનો, 15 વર 180, 15 ગુણ્યા 12 કરો એટલે 180, તો એનો મતલબ 180 સેન્ટીમીટર ઘન થઈ જાય આવી 12 દિવાસળીની પેટી સમાયને, એવી એક મોટી પેટી, એક મોટા બંડલનું ઘનફળ 180 સેન્ટીમીટર ઘન થઈ ગયું કહેવાય. બસ એકદમ સહેલું છે. જુઓ મિત્રો, બસ આ જ રીતે દરેકમાં એ જ નિયમ લાગુ પડે છે. અને ઘનફળની વાત આવે, ક્ષમતાની વાત આવે, તો એ પણ વાત કરી હતી કે આપણે એને પ્રવાહી હોય તો લીટરમાં ફેરવવા હોય તો એની પણ ચર્ચા આપણે કરેલી હતી કે ભાઈ 1 મીટર ઘન એટલે 1000 લીટર અને 1000 સેન્ટીમીટર ઘન એટલે 1 લીટર. તો આ રીતે આપણે 13.5ના બીજા દાખલામાં જો આ જ રીતનું છે તો એની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરી, પાછા સૂત્રને એકવાર તાજા થઈ જાય અને આ મીટર ઘન એને લીટરમાં ફેરવવાની એની પણ પછી વ્યવસ્થિત ચર્ચા થઈ જાય અને પાછા સૂત્રોને રિપીટ કરીએ અને સ્વાધ્યાયને પણ એક દાખલાની પણ પ્રેક્ટિસ થઈ જાય. એટલા માટે નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું સ્વાધ્યાય 13.5ના બીજા દાખલાથી. અહીંયા સુધીનું એકદમ સહેલું છે અને તમને આવડી જ ગયો હશે એવી આશા રાખું છું. થેન્ક યુ વેરી મચ.